સંભવિત વરસાદને પગલે એનડીઆરએફની ટીમ હવે સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. એનડીઆરએફની ટીમ એક્શનમાં આવી છે. એનડીઆરએફે 3 ટીમ કરી ડિપ્લોય. કચ્છ, વલસાડ અને રાજકોટમાં એક એક ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરાઈ છે, ત્યારે વરસાદની આગાહીને પગલે સંભવિત વરસાદને લઈ એનડીઆરએફની ટીમ એક્શનમાં છે. એનડીઆરએફે 3 ટીમ ડિપ્લોય કરી છે, જેમાંથી કચ્છ, વલસાડ અને રાજકોટમાં એક એક ટીમ ડિપ્લોય કરવામાં આવી. એક ટીમમાં 30 સભ્યો એવી 3 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે, જેમાંથી વલસાડ, કચ્છ અને રાજકોટ આ ત્રણેય જગ્યા પર એક એક ટીમ ડિપ્લોય કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, સંભવિત વરસાદને લઈ એનડીઆરએફની ટીમ એક્શનમાં છે. કયા કયા જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ મોકલવામાં આવી? રાજકોટ, કચ્છ અને વલસાડ આ 3 જિલ્લા એવા છે કે એ જિલ્લામાં અને જિલ્લાની આસપાસ વધારે માત્રામાં વરસાદ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે એ પ્રકારે હવામાન વિભાગે અનુમાન તેમનું જાહેર કર્યું છે અને તેના પગલે એનડીઆરએફ પણ એક્શનમાં આવ્યું છે અને એનડીઆરએફે આ 3 જિલ્લાની અંદર એક એક ટીમ અત્યારથી ડિપ્લોય કરી દીધી છે. એક ટીમની અંદર 30 સભ્યો હોય છે એવી આ 3 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે અને જરૂર પડે તો અન્ય વિસ્તારની અંદર પણ એનડીઆરએફની ટીમ ઝડપથી પહોંચાડી શકાય એ માટેની વ્યવસ્થા પણ અત્યારથી એનડીઆરએફની ટીમ દ્વારા કરી લેવામાં આવી છે. હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાતનું જે એનડીઆરએફ વિભાગ છે કે જે વડોદરા તેનું હેડક્વાર્ટર આવેલું છે ત્યાંથી આ ટીમને ડિપ્લોય કરવામાં આવી છે. મહત્વપૂર્ણ બાબત કે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોની અંદર જે વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ કે ક્યાંક પૂર જેવી પરિસ્થિતિનું સર્જન થાય તો લોકો ફસાય નહીં અથવા તો જો કદાચ પણ લોકો ફસાય તો તેનું રેસ્ક્યુ કરી શકાય અને ઝડપથી